नमस्कार विद्यार्थी मित्रों, धोरण 7 विषय संस्कृत અને આપણે પાઠ 5 જે છે યોજક તત્ર દુર્લભમ, હવે એના આપણે પાઠની સમજૂતી તો મેળવી લીધી, મને એવું લાગે છે ભાષાંતર તમે લખી નાખ્યું હશે, ભાષાંતર પછી મેં થોડુંક લેસન તમને મોકલેલું હતું એ કદાચ કરી લીધું હશે, તો હવે પાઠના અંદર જે પ્રશ્નો આવે છે પ્રશ્નોની ચર્ચા પ્રશ્નોના જવાબ તમે કઈ રીતે લખો, ભલે આપણે તો એક જ વાક્યની અંદર લખવાના હોય છે છતાં પણ સમજાવી દઉં, એક વખત ગઈ વખતે મેં તમને વિડીયોમાં કહ્યું હતું કે હું તમને પાઠની ચર્ચા આપણે કરી લીધા પછી પ્રશ્નોની ચર્ચા આપણે એક વખત કરી લઈશું, થોડા થોડા ઉદાહરણો જે આપણને ચોપડીની અંદર આપેલા છે એ ઉદાહરણ પણ આપણે જોઈ લઈશું, તો થોડાક પ્રશ્નો મેં બોર્ડ પર લખેલા છે આપણે જોઈ લઈએ કઈ રીતે લખવા પરીક્ષાની અંદર જે તમને સરળ પડે. જુઓ પહેલા છે ઉષ્ટ્રવ સ્વભાવે પીદસ અસ્તિ, હવે જયારે પીદશ એટલે કે કેવો અસ્થિ હતો છે, તો ઉષ્ટ્ર સ્વભાવે કેવો છે, તો ઉષ્ટ્ર સ્વભાવે હવે પીદશ છે એની જગ્યાએ આપણે જવાબ લખવાનો છે કે વક્ર અસ્થિ, બાકી બધું એની જેમ જ આવે છે, બરાબર છે. બીજા પ્રશ્ન બાજુ આપણે જઈએ છીએ, ઉષ્ટ્ર વૃક્ષસ્ય ઉપરી કમ પશ્યતી, કમ એટલે કે કોને, ઊંટ વૃક્ષની, નોની નુના, ઊંટ વૃક્ષની ઉપર કોને જુએ છે, કોને જુએ છે, તો ઉષ્ટ્ર વૃક્ષસ્ય ઉપરી કમની જગ્યાએ આપણે લખવાનું છે સુકમ પશ્યતી. આગળ આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ છે, ઉષ્ટ્ર સુકમ કિમ કથયતી, ઉષ્ટ્ર ઊંટ સુકમ પોપટને કિમ એટલે શું કથયતી કહે છે, તો ઉષ્ટ્ર સુકાય કથયતી છે, અહીંયા આવશે સુકાય કથયતી, શું કહે છે એને, તવ ચચ્ચુ વક્ર અસ્તિ, તારી ચાંચ વાકી છે એવું કહે છે. ચોથો પ્રશ્ન, કશ્ય પુચ્છમ વક્ર અસ્તિ, કશ્ય કોની પૂંછડી વાકી છે, તો કશ્ય એટલે કોની, તો અહીંયા કશ્યની જગ્યાએ આપણે જવાબ મૂકવાનો છે કુકુરસ્ય પુચ્છમ વક્ર અસ્તિ, કૂતરાની પૂંછડી વાંકી છે. બકસ્ય કિમ પ્રચલિતમ, બકસ્ય બગલાની, એટલે નોની નુના, બગલાની શું પ્રચલિત છે, શું જાણીતું છે, તો બકસ્ય એકાગ્રતા કિમની જગ્યાએ જવાબ મૂકવાનો છે એકાગ્રતા પ્રચલિતા. હવે આવી રીતે અહીંયા 5 પ્રશ્ન જોયા પછી આપણે છઠ્ઠા પ્રશ્ન બાજુ આગળ વધીએ, એમાં છે કહ મરુભૂમ્યાહ નૃપઃ અસ્તિ, કહ એટલે કોણ, મરુભૂમ્યાહ રણપ્રદેશ, રણપ્રદેશના નૃપઃ રાજા છે, તો કોણ રણપ્રદેશનો રાજા છે, તો ઉષ્ટ્રઃ કહની જગ્યાએ મૂકીશું ઊંટ, તો ઉષ્ટ્રઃ મરુભૂમ્યાહ નૃપઃ અસ્તિ, આવી રીતે આપણે જવાબ લખવાના છે. કશ્ય સ્વામી ભક્તઃ પ્રચલિતા, કશ્ય એટલે કોની, સ્વામી ભક્તિ પ્રચલિત છે, તો કશ્યની જગ્યાએ જવાબ આવે કુકુરસ્ય સ્વામી ભક્તઃ પ્રચલિતા. તો આવી રીતે આપણે જે પ્રશ્ન છે પ્રશ્નની જગ્યાએ જે પ્રશ્ન પૂછવા માટે જે શબ્દ વપરાય છે એ શબ્દ આપણે એની જગ્યાએ જવાબ મૂકી અને પછી સંસ્કૃતની અંદર આપણે એના જવાબ લખવાના હોય છે. હવે તમારી ચોપડીની અંદર પેજ નંબર તમારામાં 17 છે એની ઉપર ઉદાહરણ 5 છે કે ઉદાહરણ મુજબ વાક્ય બનાવો, મેં થોડાક અહીંયા બનાવેલા છે ઉદાહરણ મુજબ વાક્ય બનાવો, તો એમાં પહેલા આપે છે અમિતા શિશુ ખાલી જગ્યા કૌંસ આપેલો છે નિર્ભયા, અને એની ઉપર એક ઉદાહરણ એવું છે વિરાજઃ કૃશઃ કિંતુ શક્તિમાનઃ અસ્તિ, કૌંસમાં આપ્યું છે શક્તિમાન, તો એ ઉદાહરણ આપેલું છે એ મુજબ આપણે અહીંયા વાક્ય બનાવવાનું છે. ખાલી આપણને અમિતા શિશુ આપ્યું છે અને ખાલી જગ્યા આપીને કૌંસમાં નિર્ભયા લખેલું છે, તો આપણે એવું બનાવવાનું છે કે અમિતા શિશુ આ ખાલી જગ્યા છે નિર્ભયા કિંતુ નિર્ભયા અસ્તિ, અમિતા બાળક છે છતાં પણ તે નિર્ભય છે, કેવું છે, બલવાન છે, ભય વગરનો છે, ભય વગરની છે,
હવે આવે છે નિમ વૃક્ષ તિક્ત લીમડાનું ઝાડ કેવું હોય છે કડવું અથવા તો એના પાન છે એ કડવા હોય છે તિક્ત એટલે કડવું થાય કિંતુ ગુણકારી અસ્તિ પરંતુ તે ગુણકારી છે ગુણકારી આપણને અહીંયા કૌંસમાં આપેલું છે આગળ છે રુગ્ણાલય લઘુ હવે રુગ્ણાલય એટલે દવાખાનું હોસ્પિટલ એવો અર્થ થાય છે તો રુગ્ણાલય લઘુ લઘુ એટલે કે નાનું છે કિંતુ સ્વચ્છ અસ્તિ પરંતુ કેવું છે તે સ્વચ્છ છે ચોખ્ખું છે આગળ આપણે જોઈએ પર્વત દૂરે પર્વત કેવો હોય છે દૂર હોય છે કિંતુ રમણીય અસ્તિ જે કૌંસની અંદર છે કિંતુ રમણીય એમ કરી અને આપણે વાક્ય બનાવવાનું છે કોકિલ કૃષ્ણ કોયલ કેવી છે કાળી છે કિંતુ મધુભાષી અસ્તિ એનો અવાજ કેવો છે મીઠો અને મધુર છે તો ઉદાહરણ તમને આપેલું હોય કૌંસમાં તો એ પ્રમાણે આપણે ઉપર ઉદાહરણ જોઈને પછી આ રીતે વાક્ય બનાવવાના હોય છે હવે આગળનું આપણે એક ઉદાહરણ જોઈ લઈએ છીએ એની અંદર છે છઠ્ઠા નંબરનું ઉદાહરણ મુજબ વિધાન બનાવો તો એમાં તમને એક ઉદાહરણ આપેલું છે ચોપડી તમે ખુલ્લી રાખશો એમાં છે એષ બકઃ ખાલી જગ્યા તો એષ બક અને ખાલી જગ્યામાં એકાગ્રતા આપેલું છે અને ઉદાહરણ જવાબ એવો બનાવ્યો છે એષ બક તસ્ય એકાગ્રતા પ્રચલિતા તો આમાં તસ્ય અને પ્રચલિતા બે આપણે મૂકવાના છે બીજું આવે છે એ સહ શુકમ ખાલી જગ્યા હવે કૌંસમાં આપ્યું છે મનુષ્ય વાચ તો એમાં તસ્ય મૂકી બાજુમાં મનુષ્ય વાચ પ્રચલિતા મૂકવાનું તો વાક્ય એવું બનશે એ સહ શુક તસ્ય મનુષ્ય વાચા પ્રચલિતા બીજું આગળ છે એ સહ કુકુર તસ્ય સ્વામી ભક્ત પ્રચલિતા મારી જોડે જોડે તમે બોલતા જજો એટલે તમને આવડી જશે સ રાષ્ટ્રપિતા તે રાષ્ટ્રપિતા પિતા છે તસ્ય સંકલ્પ શક્તિ પ્રચલિતા તેમની સંકલ્પ શક્તિ પ્રચલિત છે રાષ્ટ્રપિતા એક જ છે આપણા ગાંધીજી બરાબર સ શિક્ષક તસ્ય કાર્યનિષ્ઠા પ્રચલિતા આગળ સ છાત્રાલય તસ્ય વ્યવસ્થા પ્રચલિતા તો આવી રીતે આપણે ઉદાહરણ પ્રમાણે આની અંદર વાક્ય બનાવવાના છે આ પાછળનું જે છઠ્ઠા નંબરનું ઉદાહરણ છે એ તમારે જાતે બનાવવાનું છે અને આગળના છે હું આની અંદર આ પ્રશ્નોના ફોટા પાડી અને પછી મોકલી દઉં છું એ તમારે ગૃહ કાર્યની અંદર કરવાનું છે આગળના વિડીયોમાં આપણે ફરીથી મળીશું ત્યાં સુધી જય સ્વામિનારાયણ